Audio Jungle. Audio Jungle. Audio Jungle. નમસ્કાર, જય આદિવાસી, જોહાર મિત્રો। આજે આદિવાસી સંસ્કૃતિ એકદમ લુપ્ત થતી જાય છે, તો અમારા માધ્યમથી અમે આદિવાસી સંસ્કૃતિને જાળવવા માટેના પ્રયત્ન કરી રહ્યા છીએ। તો તેથી તમે આ વિડીયો પહેલેથી છેલ્લે સુધી જો। આજની અમારી વાનગી છે આદિવાસીની પ્રખ્યાત વાનગી પાનેલા। મિત્રો, આ જે પાન છે તે કરાડાના કહેવાય છે, આદિવાસીમાં એને કરાડો કહે છે। બસ તેને લગતી અમે એક વાનગી બનાવી રહ્યા છીએ, તો નિહાળો, એન્જોય। જય આદિવાસી। હા તો મિત્રો, આજ તમે વેલો દેખાય છે તે કોળાનો છે। આ જે પનેલાની વાનગી છે તેમાં આ જે કોળું છે તેનો બહેતર પ્રમાણમાં યુઝ થશે। તો ચાલો આપણે વાનગીની શરૂઆત કરીએ। સૌ પ્રથમ તો આજે કોળાને સારી રીતે ધોઈને વચ્ચેથી કટ કરીને છીણી વડે છીણી લઈશું। અમારી દરેક વાનગીમાં જે શાકભાજી જે યુઝ કરીએ છીએ તે બધી અમારા ઘરની એટલે અમારા ફાર્મની જ હોય છે। કોળાના અંદર જે રેસા અને એના જે બિયા હોય છે તેને સંપૂર્ણ રીતે આપણે સાફ કરી દઈશું। કોળાને આ રીતે કટ પાડીને છીણી વડે છીણી લઈશું। કોળું સંપૂર્ણ રીતે છીણાઈ ગયું છે અને અમારા જે વડીલ લોકો કહે છે કે આ જે કોળાની ઉપરની છાલ બાફીને ખવાય છે, જેથી કોળું સંપૂર્ણ રીતે આપણે યુઝ કરી શકીએ છીએ। પનેલાની વાનગી છે તેમાં સૌપ્રથમ આપણે ચોખાનો લોટ લઈશું અને છીણેલા જે કોળું છે તે લઈશું। પછી સંપૂર્ણ મસાલા, હળદર, મીઠું, મરચું, તલ અને ધાણા જીરું ને આપણે સંપૂર્ણ રીતે મિક્સ કરી દઈશું। વાનગીમાં જે કરાડાના પાતળા કીધા તે છે, એટલે આ જે પાન છે ટીમરોના પાન જેવા જ આવે છે। તેને આ રીતે ઓપન ખોલીને અંદર મસાલો ભરવામાં આવે છે।
ઢાંકી દઈશું અને અડધો કલાક સુધી એને બફાવા દઈશું.